થેપલા બનાવવા માટે મેં લીધું છે 1 વાટકી ચણાનો લોટ, 1 ચમચી ઘઉંનો લોટ, 1 ચમચી બાજરાનો લોટ, 1 ચમચી આદુ લસણની પેસ્ટ, 2 નંગ મોટી ડુંગળી જે મેં ખમણેલી છે. જો તમે ડુંગળી ન ખાતા હો તો ડુંગળી વગર પણ બનાવી શકો છો. 5 ચમચી મરીનો ભૂકો, 5 ચમચી હળદર, 5 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક, દાણા ભાજી. હવે આ બધી વસ્તુમાં આપણે થોડું થોડું પાણી ઉમેરીને બેટર તૈયાર કરીશું. બેટર આપણું રેડી છે. બેટર આવું પતલું રાખવાનું છે. ગેસ ઉપર એક તવો ગરમ મૂકી દીધો છે. તવા ઉપર આપણે થોડું તેલ લગાડીશું. તેમાં આપણે 1 ચમચા જેટલું બેટર નાખીશું.